નમસ્કાર મિત્રો, આજે લીલા મગની પેટીસ બનાવીશું। મિત્રો, હું પૂરા વિશ્વાસથી કહું છું, આજનો વિલોગ તમને ખૂબ જ ગમશે। છેલ્લા 6-7 મહિનાથી દક્ષા માસી અને સુરેશ માસાનું આમંત્રણ હતું। આખરે એ અવસર આવી ગયો। આ છે વડોદરા જિલ્લાનું સંખેડા ગામનું ફાટા ગામ। આમ આ ગામ અમારા ઉદા ભક્તોનું ગામ છે, ખૂબ જ સમથી રહેતા લોકો। આ છે ગોકુલેશ હવેલી। આમ તો ગોકળ ફુવાનો પરિવાર હોવાથી ગોકુલેશ હવેલી એવું નામ આપ્યું છે। હું જ્યારથી સમજનો થયો હોઈશ ત્યારથી આ ફાટા ગામમાં પ્રસંગોએ આવવાનું થાય છે। સંખેડા તાલુકામાં અમારા સમાજના જેટલા ગામો છે ત્યાં બધે જ આવા લાંબા લાકડાના ઘરો છે અને ઘરની પાછળ જ વાડો હોય, સમજી લો એક નાનું ખેતર અથવા કિચન ગાર્ડન। આજે આપણે આ વાડામાં જ ઝાડના છાંયે ભોજન પ્રસાદ બનાવીશું। શું તમે ક્યારેય લીલા મગની પેટીસ બનાવી છે? આજે આપણે લીલા મગની પેટીસ બનાવીશું। ચાલો આપણે વાડીમાંથી લીલા મગ તોડી લઈશું। દાણા કાઢી લઈએ। આકાશ, વાદળોના ગાભા અને ટોર્ચ લાઇટ ફેંકતો સૂરજ બધાએ આજે જાણે ફોટા પડાવવા તૈયાર થઈ ગયા હોય એમ સુંદર દ્રશ્યો સર્જી રહ્યા છે। તેઓનો પણ ખૂબ ખૂબ આભાર। આપણા મગ ફોલાઈ ગયા છે અને થોડાક મગ ગઈકાલના હતા, જેણા ફણગા ફૂટી ગયા છે। મગને 2 વાર ધોઈ લઈશું। આમ આ ગામ અમારા ઉદા ભક્તોનું ગામ છે, ખૂબ જ સમથી રહેતા લોકો। ગામમાં માળ 15-20 વ્યક્તિઓ જ રહે છે, મોટે ભાગે એક જ રસોડે જમે છે। આ ગામમાંથી અમારા લગભગ 75-80% ઉદા ભગતો અમેરિકામાં સ્થાયી થયેલા છે, તો કોઈક અહીંયા જ વ્યવસાયમાં જોડાયેલા છે। મગના દાણાને મિક્સરમાં પીસી લઈશું। દોઢ કિલો બટાકાને કુકરમાં બાફી લીધા છે। બટાકાને કાઢીને વચ્ચેથી કાપીને ઠંડા થવા દઈશું। હવે આપણે વઘાર કરી લઈએ। કઢાઈમાં તેલ મૂકીશું। 2 ચમચી જીરું ઉમેરીશું। 3 ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીશું। 2 ચમચી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું। અડધો કપ ધાણાની દાંડીઓ ઉમેરીશું। પીસેલા મગ ઉમેરીશું। આપણે 500 ગ્રામ જેટલા લીલા મગ લીધા છે। આપણી પાસે લીલા મગ ના હોય તો સૂકા મગને આખી રાત પલાળી રાખવા। બટાકાને આ રીતે જારી ઉપર દબાવીને સહેલાઈથી છાલ છૂટી પાડી શકાય। બાફેલા બટાકાની છાલ કાઢવાની આ રીત દક્ષા માસીએ શીખવાડી। નૈના બેને બટાકા મેશ કરવાની સેવા લઈ લીધી છે।
આ ફાલસાનો છોડ છે. એને ખૂબ જ આકર્ષક ફૂલો બેસતા હોય છે. મગ શેકાઈ ગયા છે. 2 ચમચી મીઠું ઉમેરીશું. અડધી ચમચી લવિંગ પાવડર, 2 ચમચી ધાણી પાવડર, 1 ચમચી શેકેલું જીરું પાવડર, અડધી ચમચી તજ પાવડર ઉમેરીશું. 2 લીંબુનો રસ ઉમેરીશું. આપણે ટોટલ 4 ચમચી ખાંડ ઉમેરી છે. હલાવીને બધા મસાલા બરાબર મિક્સ કરી લઈશું. માવો થોડો ઠંડો થાય પછી લીલા ધાણા ઉમેરીશું. અને આ જામફળ ખૂબ જ મીઠા અને સોફ્ટ છે. હું જ્યાં પણ જાઉં ત્યાં મારી નજર આસપાસની સુંદરતાને સ્કેન કરી લે છે. આમ તો કવિ કલાપીએ કહ્યું છે, જ્યાં જ્યાં નજર મારી ઠરે, યાદી ભરી ત્યાં આપણી, એટલે કે ઈશ્વરની. મે મહિનાથી અડધા જુલાઈ સુધીની ઋતુ એટલે મારે માટે વાદળોના ટાઈમલેપ્સ લેવાની બેસ્ટ ઋતુ. બટાકાના માવામાં સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. અડધો કપ પૌવાનો પાવડર ઉમેરીશું. તમે બ્રેડ ક્રમ્સ ઉમેરી શકો છો. બધું બરાબર મિક્સ કરી લઈએ. સુનૈનાની બાજુમાં દક્ષા માસી છે, પાછળ સુરેશ માસા અને જમણી બાજુ કોર્નર તરફ પ્રેમજીવન સ્વામી, સુનૈનાના મોટા ભાઈ. આ રેસીપી અમને દક્ષા માસીએ જ શીખવાડી છે. શેકેલા મગના પૂરણના નાના નાના ગોળા બનાવી લઈશું. હાથમાં તેલ લગાવી બટાકાનો લુવો લઈ હાથથી પૂરી બનાવી મગનું પૂરણ ભરી લેવું. દબાવીને પેટીસ તૈયાર કરી લેવી. બધી પેટીસ તૈયાર કરી લઈશું. મિત્રો, તમારે નાની કે મોટી જેવી જોઈએ એવી સાઇઝની પેટીસ બનાવી લેવી. અમે 40 નંગ પેટીસ તૈયાર કરી છે. ગુંદાના બચ્ચા હવામાં હિલોળા લઈ રહ્યા છે. તવાને ગરમ કરી તેલ રેડી પેટીસને શેકી લઈશું. પલટાવીને ક્રિસ્પી થતા સુધી શેકીશું. આ ખુરશીમાં બેઠા છે એ સુનૈનાના મોટા બેન ગીતાબેન છે.
આ પેટીસને તમે ટોમેટો કેચઅપ સાથે, ખજૂર આમલીની ચટણી સાથે કે વટાણાના રગડા સાથે રગડા પેટીસ તરીકે પણ જમી શકો છો. આજે અમે 20-22 જણ એકઠા થયા છે. સૌ અંદર ભોજન પ્રસાદ લેવા બેસી ગયા છે. અમારે બધો સામાન પેકઅપ કરવાનો બાકી છે, એટલે ટેમ્પરરી ગરમા ગરમ 1-2 પેટીસ જમીને પેકઅપ કરીને અંદર જમવા જઈશું. વાડામાં આંબા અને જામફળીઓના ઝાડ વાવેલા છે. અંતમાં અમને આ અવસર આપવા બદલ દક્ષા માસી, સુરેશ માસા, ચિરંજીવી ચિરાગ તથા રચનાનો ખૂબ ખૂબ આભાર. એ ઉપરાંત ધ ફાટા વિલેજ ગ્રુપમાં ગામના દરેક સભ્યોનો પણ ખૂબ ખૂબ આભાર. અમને આ ગામની સ્વચ્છતા જ આંખે ચડી ગઈ છે. આવતીકાલે ટિંડોળાની કચોરી અને મગના પરોઠાની રેસીપી કોઈ સારું લોકેશન જોઈને બનાવવાના છીએ. વાદળોના રંગબેરંગી વેશ પરિધાન તથા ટાઈમલેપ્સથી આજના વિડીયોને વિરામ આપીએ. જય ભારત, વંદે માતરમ.